वाला मित्रों स्वागत है तारू बधानु आपणी चेनल अल्पेश क्रिएशननी अंदर। तो मित्रों आजे से आपणे तमने एक जबरदस्त लगननो विडियो एडिटिंग करता शीखवाडीशुं अने आ जे विडियो छे ते एक भाईनी रिक्वेस्ट हती तेने मोकलेलो अने आपणे तेनी उपर तमने आ पेज क्राउड इफेक्ट वाळो एक विडियो छे ते बनावता शीखवाडीशुं, जेनी अंदर अलग अलग पेजनी अंदर अलग अलग जे कलर आवी रह्या छे आ विडियो ते बस थोड़ीक महीने अंदर बनाता सीखी सकशो। जे विडियो सारो सरल सिंपल से फूल प्रोजेक्ट नी अंदर से बस तमारे छे ने थोड़ुक विडियो नी अंदर से ते एडिटिंग वधारे करवानुं रहेशे। जेम के आ जेटली पण इफेक्ट आवी रही छे ते बधानी अंदर जई तमारे अलग अलग बीजी वारथी सेट करवू पड़शे। ठीक है, तो कई रीते करशो बधुं आपणे तमने विडियो नी अंदर ज बतावी देशुं। तो एक नानकड़ो डेमो जोई लो। प्रोजेक्ट एड करवामां काई पण प्रॉब्लम होय तो डेमोनी पछी विडियोने जोई लेजो, तमने तेनी अंदर बधुं बतावेलुं छे। तो एक नानकड़ो डेमो जोई लो। फूल डेमो तमने छे टेलिग्राम नी अंदर मळी जशे, जेनी लिंक डिस्क्रिप्शन नी अंदर आपेली छे। उभारो पहला चैनल सब्सक्राइब करो, पछी एडिटिंग सीखवा जाओ अने बाजुमां बेल નું બટન છે તેની ઉપર ક્લિક કરી દો। દબાઈ દીધું। હવે બરોબર, હવે જાઓ। बरोबर। तो मित्रों तमे जे फूल प्रोजेक्ट है एने एड करवा माटे तमारे जे फोननुं ब्राउजर होय छे तेने ओपन करवानुं रहेशे। आजने ओपन करशो गूगल से अथवा कोई पण ब्राउजर छे तेनी, त्यां तमने एक सर्चनुं जे आइकन मळे तेनी अंदर आपणी जे चेनल छे तेनुं नाम छे अल्पेश क्रिएशन। अल्पेश क्रिएशन लखी पाछळ 01 एड करजो એટલે આ રીતની વેબસાઇટ તમારા બ્રાઉઝરની અંદર આવશે, ઉપર જ આવશે। આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું। જો રેડ કલરનો લોગો છે નીચે નામ છે આના ઉપર ક્લિક કરશો તમે એટલે આ પ્રમાણે ખુલીને આવી જશે। હવે અહીંયા સાઈડમાં તમને એક નાનકડું સર્ચનું આઇકન મળશે, એના પર તમે ક્લિક કરજો। ક્લિક કરો આ બોક્સ આવી જાય। આ બોક્સની અંદર તમારે આવી રીતે 222 ठीक है 222 લખી અને સર્ચ કરી દેવાનું છે। 222 લખી તમે જેવું સર્ચ કરશો એટલે જો આવી રીતે કોઈ પણ બે પોસ્ટ આવે તો તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે। અહીંયા જો લખ્યું છે 222, આપણે આ 222 વાળો જે કોડ છે આ લાઈન ઉપર ક્લિક કરવાનું છે। જે ક્લિક કરશો આ રીતનું પેજ આવી ગયું। આને છે ઉપરની તરફ કરશો તમે એટલે અહીંયા આગળ તમે જો લખેલું આવશે તમને, ઠીક છે, લખેલું છે, ફોટો નથી, ઇન્સ્ટા ફૂલ પ્રોજેક્ટ। એના કે ઇન્સ્ટાની જે ફ્રેમ છે તે પ્રોજેક્ટ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો। ત્યાર પછી તમે નીચે આવશો એટલે જે આપણે વોટ્સઅપની અંદર ફિલ સ્ક્રીનની અંદર જે પ્રોજેક્ટ એડ કરી છે તે તમને અહીંયા આગળ મળશે। બસ આના પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ અલાઇન મોશન છે તે ઓપન થઈને આવી જશે। ઠીક છે, તો આ પ્રમાણે બસ તમારે ખાલી આટલું જ કરવાનું છે એટલે ફૂલ પ્રોજેક્ટ આપણો એડ થઈને આવી જશે। એડ થઈ જાય ઇનપુટનું એક બટન છે એના પર ક્લિક કરી દેવાનું રહેશે। આ પ્રમાણે પ્રોજેક્ટ છે ઓપન થઈને આવી ગયો। હવે પ્રોજેક્ટ ઓપન થઈને આવી જશે એટલે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ આને ઉપરની તરફ કરી દેવાનું છે। આપણે બધું તમને સેટ થયેલું છે તેને બતાવીએ। ઠીક, તો અહીંયા આગળ તમે જોઈ શકો તમને એક બે લાઈન દેખાઈ રહી છે, જે આ બે લાઈન છે એક તારીખની અને એક નામની। સૌપ્રથમ આપણે અહીંયાથી શરૂ કરીએ તારીખથી। ઠીક છે, પહેલી જ લાઈન તારીખની આવી રહી છે તો આપણે એના પર ક્લિક કરીશું। ક્લિક કર્યા પછી તમારા એ નીચે આવશે દરેલો, જેની અંદર એડિટ ટેક્સ્ટ લખેલું રહેશે, એના ઉપર તમે ક્લિક કરજો। ક્લિક કરશો અહીંયા તારીખ છે। હવે આ તારીખની જગ્યાએ તમારે જે પણ મેરેજની તારીખ હોય તમારા ફ્રેન્ડ મિત્રો જેનો તમે વિડીયો બનાવો છો બસ તે તારીખ લખી એક સર્ચનું અહીં સુધી રાઈટનું આઇકન છે ઉપર એટલે મતલબ આ સાઈડની નીચેની છે આના ઉપર તમારે ક્લિક દબાવી દેવાનું છે, ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી હવે તમારે આ જે નામ છે અરવિંદ નહીં, આ નામ તમારે ચેન્જ કરવાનું છે। પહેલી થોડીક નામમાં ભૂલ છે પણ તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો। એના માટે નીચે લાઈન છે આપણે એના પર ક્લિક કરીશું। ત્યાર પછી એ દોરેલો આવે છે આના પર આપણે ક્લિક કરીશું। આ જે નામ છે ઠીક છે, તમારે શું કરવાનું છે, અરવિંદ છે આ નામ આવી રીતે ડિલીટ કરી તમારે જે પણ તમારું નામ હોય તે તમે અહીંયા આગળ ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી જે પણ તમારે લખવું હોય આ રીતે તમે લખી શકો। ઠીક છે, અહીંયા આગળ આપણે નામ છે તે બે લખી દીધા। આપણે તમને બતાવવા માટે આ રીતે નામ તમે લખી શકો। જો નામ તમારું મોટું થઈ જશે આની અંદર સેટ નહીં થતું ફોટાની ઉપર આવી જાય તો નામ ઉપર ક્લિક કરજો। બીજી વાર ક્લિક કર્યા પછી એ લખ્યું એના પર જઈ
ત્યાં તમને એક સાઇઝનો ઓપ્શન મળશે, આને છે નાની કરી દેજો, અંદરની તરફ આ લીટો ખેંચશો એટલે નાનું થઈ જશે નીચે. તો આ પ્રમાણે આપણે અહીંયા આગળ નામ સેટ થઈ ગયું. હવે તમારે બે આ ફોટા ચેન્જ કરવાના છે, એક આ બાજુનો અને એક આ બાજુનો. ઠીક છે, તો બે ફોટા તમને અહીંયા આગળ મળી જશે. જો અહીંયા આગળ જે આ છે આ બાજુનો ફોટો છે તે તમને વરાજાનો ફોટો આ બાજુ મળશે. અહીંયા આગળ ફોટા ઉપર ક્લિક કરી કલર અને ફિલ્મ આવી જવાનું છે. ત્યાર પછી જે નીચે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા આગળ આપણે જે ફોટો યુઝ કરવાના છે તે ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરેલું જરૂરી છે. મતલબ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને તમારે એવો એક ફોટો લઈ લેવાનો છે. તમારે શીખવું હોય ફોટાનું બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તે વિડીયો જોઈ તમે શીખી શકશો. તો અહીંયાથી આપણે એક ફોટો લઈ લઈએ છીએ જેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે. અહીંથી આપણે આ વ્હાઇટ કલરનો ફોટો હતો, અહીંથી આપણે રેડ વાળો સિલેક્ટ કરીએ અને પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. ઠીક છે, આ રીતે આપણો ફોટો છે આગળ બદલીને તો આવી ગયો છે. હવે જ્યારે તમે તમારો ફોટો એડ કરો છો અને ફોટો સેટ ન થાય તો તમારે શું કરવાનું રહેશે, તો ફોટા પર ક્લિક કરવાનું છે. પણ જો તમે ફોટા પર ક્લિક કરશો ડાયરેક્ટ તો ફોટો આવી રીતે બ્લેક થઈ જશે. તેના માટે તમારે આવી રીતે ઉપરની તરફ કરી જે તમને એક રેડિયસ 1 લખેલું છે આને થોડીક વાર બંધ કરી દેવાનું છે, જે ઇફેક્ટ છે બ્લેક સ્ક્રીન વાળી તેને બંધ કરી હવે તમારે આ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. તો આપણો ઇમેજ અહીંયા આગળ છે એના પર ક્લિક કરી અહીંયા તમને જે ટપકા આવી રહ્યા છે આનાથી તમે ફોટાને આવી રીતે મોટો આવી રીતે નીચે અંદરની તરફ ખેંચશો નાનો, આ પ્રમાણે તમે સેટ કરી શકો. રેડી, આટલું થઈ ગયું. ત્યાર પછી તમને અહીંયા પર દેખાય છે બીજો ફોટો. તો બીજો ફોટો આપણે અહીંયા ઉપરની સાઈડ છે જે આપણે અહીંયાથી ચેન્જ કરીશું. ફોટા ઉપર ક્લિક કરી કલર અને ફિલ્મમાં વ્યા દઈશું. ત્યાર પછી એક નીચે લાઇન રહે છે, લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે મિત્રો તમારે અહીંથી જે બીજો ફોટો લેવાનો છે તેનું પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને રાખી દેવાનું છે. અહીંયાથી આપણે આ બીજો ફોટો લીધો છે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે, આપણે પ્લસના આઇકન પર ક્લિક કરીશું, તે ફોટો અહીંયા આગળ આવી જશે. હવે ફોટો છે આપણો મોટો છે, સેજ નાનો કરવો છે, આપણે ફોટા પર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે ફોટાની જે સાઇઝ છે તેને સેજ નાની કરી આ બાજુ સાઈડમાં લઈ લઈશું. જો આટલો અડધો જ ફોટો હશે તો આ પ્રમાણે તમારો સેટ થશે. આખો ફોટો હશે તો તમે અસલ મસ્ત અહીંયા આગળ સેટ કરી શકશો. તો જેનો પણ વિડીયો બનાવો તેને તમારે કહેવું કે ભાઈ આખો ફોટો હોય તેવો મોકલજો, એટલે સારો એવો વિડીયો તમારો બની જાય. તો મિત્રો આટલું સેટઅપ તો આપણે થઈ ગયું છે. હવે આટલું સેટઅપ કરતાં તમને બધાને આવડી ગયું છે. રેડી, હવે આનું આ સેટઅપ તમારે 3 થી 4 વાર કરવાનું છે. કઈ જગ્યાએ, તો તમને અહીંયા ઉપરની તરફ કરશો એટલે અહીંયા આગળ એક તમને ગ્રુપ 1 લખેલું આવશે. આ રેડ કલરનું એક લાઇન રહેશે, આના ઉપર ક્લિક કર્યા પછી અહીંયા આગળ એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપ. એડિટ ગ્રુપ જે લખેલું આવે છે એના ઉપર તમારે ક્લિક કરવાનું. ક્યારે જ્યારે ગ્રુપ 1 ઉપર ક્લિક કરો છો અથવા રેડ કલરની જે લાઇન છે તેના પર તમે ક્લિક કરો ત્યાર પછી જે ઓપ્શન આવે તેમાં તમારે આમાં વ્યૂ જવાનું છે. હવે આપણે જેટલું પણ આગળ કર્યું છે બહાર તે બધું તમને આ ગ્રુપની અંદર મળશે. બસ તમારે તે સેમ રીતે જ કરવાનું રહેશે. તો અહીંયા આગળ તમારે નામ લખવાનું છે, અહીં સેન્ડ કરવાનું છે, ઠીક છે, ફોટો છે, અહીં નીચે ફોટો દેખાય રહ્યો છે. બસ આ જ વસ્તુ તમારે અહીંયા આગળ એડિટ કરી અને આવી રીતે બેક આવી જવાનું. એટલે જે આ પેજ ગ્રાઉન્ડની ઇફેક્ટ આવી રહી છે તેની અંદર તમે જે ચેન્જીસ કર્યું છે તે ચેન્જ થઈ અહીંયા આગળ ઇફેક્ટની અંદર એડ થઈ છે. ત્યાર પછી તમારે આગળ આવવાનું છે. અહીંયા આગળ તમને બીજું ગ્રુપ દેખાશે. જો અહીંયા આગળ બીજી એક લાઈન આવી ગઈ છે, આજે બીજી પેજ ગ્રાઉન્ડની ઇફેક્ટ સ્ટાર્ટ થઈ રહી છે. તો તમારે આ ગ્રુપની ઉપર ક્લિક કરી સેમ જ કરવાનું છે જે રીતે આગળ આપણે કર્યું છે. એડિટ ગ્રુપ લખેલું છે એના ઉપર જવાનું છે અને આની અંદર પણ તમને બધું જ સેમ જ આવશે, બસ ખાલી બેકગ્રાઉન્ડનો કલર અલગ અલગ આવશે. તો તમારે શું કરવાનું છે, અહીંથી અહીંયા પણ આપણે જે આગળ ચેન્જ કર્યું છે બસ તે જ તમારે અહીંયા આગળ લખી અને બે ફોટા બદલી દેવાના છે. ફોટાને અહીંયા આગળ તમારે સેટ કરવો હોય તો તમે અહીંયા આગળ પણ કરી શકો છો. અહીંયાથી આવી રીતે ફોટાને જે પણ નાનો મોટો તમે કરવો હોય તે અહીંયા પણ તમે કરી શકશો. ત્યાર પછી બેક દબાવવાનું એટલે આ ગ્રુપ પર તમારું બે ગ્રુપ રેડી થઈ ગયા આપણા. ત્યાર પછી આગળ આવવાનું છે, આ ત્રીજા નંબરની જે પેજ ગ્રાઉન્ડની ઇફેક્ટ આવી રહી છે ત્યાં સુધી તમારે આવી જવાનું છે. હવે આના ઉપર પણ ક્લિક કરી તમારે સેમ જ કરવાનું છે, એડિટ ગ્રુપમાં આવી જવાનું છે અને અહીંયાથી તમારે છે આ જે ફોટા હોય તેને એડ કરવાના છે અને નામ ચેન્જ કરવું છે. તો આવી રીતે તમને એક 4 અલગ અલગ ગ્રુપ મળશે. ઠીક છે, આપણે 3 ગ્રુપની અંદર જઈ તમને બતાવ્યું છે અને લાસ્ટ એક ગ્રુપ મિત્રો આ પ્રમાણે એ સેમ જ છે બધાની અંદર મિત્રો, બસ તમારે ખાલી નામ અને ફોટા જ બદલવાના છે. પણ 4 ગ્રુપની અંદર જઈને બદલજો એટલે તમારો વિડીયો બને અને રેડી થઈ જશે. કાંઈ પણ પ્રોબ્લેમ આવે કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. વધારે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મળીશું એક નવા વિડીયોની અંદર મિત્રો. ત્યાં લગી ગુડ બાય.